नमस्कार विद्यार्थी मित्रों, आज आप 17मू काव्य से भजन करे ते जीते 89 पाना नंबर तमारी गुजराती खोलो पाना नंबर 89 उपर छे। तो आ काव्यनो आगला वीडियो में आपणे कवि परिचय ने टूंको सार जोई लीधो। हवे आपणे आ काव्यने विगते समझवाना छे, तो गुजराती में ध्यान आपशो। वजन करे ते हारे रे मनवा, भजन करे ते जीते। जो आखो काव्यनो सार एवो हतो कि जे माणस ભગવાનનું ભજન કરે છે એની અંતે જીત થાય છે, અને જે માણસ ભગવાનનું ભજન નથી કરતો એની અંતે હાર થાય છે, એવી કંઈક વાત છે કાવ્યની અંદર। તો જોઈએ, વજન કરે તે હારે રે મનવા, ભજન કરે તે જીતે। વજન એટલે જોખવું કે આ મને મારું આટલું કર્યું તો મારે આમાં ફાયદો શું, એટલું જ હું આનું કામ કરું, કે આને મને આમાં કંઈ ફાયદો નથી થવાનો તો હું આમાં કંઈ કામ ન કરી દઉં, એ નહીં। પણ વજન નથી કરવાનું, એ જોખવાનું નથી કે ભાઈ મને આમાં શું ફાયદો ને આમાં મને આટલો ફાયદો તો હું આટલું જ દઉં ને આટલું જ લઉં, એ કાંઈ વાત નહીં। માત્ર ભગવાનનું ભજન કરવાનું છે કે વજન કરે તે હારે રે મનવા, ભજન કરે। વજન કરવું એટલે તોલા છાડવા ઉપર જોખવું, ત્રાજવે જોખવું। વજન કરે તે હારે, જે વજન કરે છે વધારે ઓછું એનું હાર થાય છે, ને ભજન કરે તે જે ભગવાનને ભજે છે એની જીત થાય છે। તુલસી દલથી તોલ કરો તોય બને પવન પરવોટ, તુલસી દલથી તોલ કરો તોય। મિત્રો, એવું કહેવાય છે કે ભગવાનને સોનાની મહોરથી જોખવામાં આવ્યા હતા, સોનાની અઢળક મહોરો એક બાજુ રાખીને એક બાજુ ભગવાનને છાબડામાં બેસાડ્યા, પણ અઢળક મહોરો નાખવા છતાંય ભગવાન છે એ બાજુ નમ્યા નહોતા। એક તુલસીનું પાંદડું ખાલી મૂકવાથી એ છાબડું એ બાજુ નમી ગયું હતું। તો એનો મતલબ એવો છે કે ભગવાન ભાવથી, સાચા હૃદયથી એના માટે કોઈ ઉચ્ચ હીરા માણેક એને મોતીને એવી જરૂર નથી, હે, સામાન્ય તુલસીના દલ એટલે પાંદડાથી તોલ કરો તો એ તોલાઈ જાય છે। અને બને પવન પરપોટો, હે, પવન આવે અને પાણીની અંદર એક પરપોટો ઊભો થાય, એ ક્ષણ માટે હોય છે, પણ એ ક્ષણમાં પૂરું થઈ જાય છે। અને હિમાલય મૂકો એમનો, અરે એવું પણ બને કે ભગવાનને જોખવા માંડો, તાજવે જોખવા માંડો, તો એવું બને કે અસંખ્ય સોના મોહરો મૂકો તો એ ન જોખાય, હીરા માણેકથી ન જોખાય અને તુલસીના પાંદડાથી આખા જોખાઈ જાય, અને પાણીનો એક પરપોટો હોય એનાથી પણ જોખાઈ જાય। અરે હિમાલય હેમનો મૂકો તો મેરુથી મોટો, કદાચ હેમ એટલે સોનાનો આખો હિમાલય છે, મેરુ એટલે પર્વત, મૂકી દો તો એ કદાચ ભગવાન ન જોખી શકાય, એ કદાચ વજન છે એ ઓછો પડે, અને એક તુલસીના પાંદડાથી જોખાઈ જાય, એક ભજનની એક નાનકડી પંક્તિ ભજન ભગવાનની ભજન કરવાથી એ જોખાઈ જાય, એવું બને। આ ભારે હળવા હરિવરને મૂલવશો સી રીતે, એક રીતે આ ભારે છે અને એક રીતે હળવો છે। જો સોનાનો આખો પર્વત મેરું મૂકી દો, હે, હીરા માણેક મૂકી દો તો એ જોખી ન શકાય, એને મૂલવી ન શકાય, અને એવું બને કે તુલસીના પાંદડાથી એ જોખી શકાય। તો એનો મતલબ એવો થયો કે આ ભારે પણ છે અને હળવા પણ છે, એટલે બહુ વજન વધારે છે ને સાવ વજન નથી, એવું કહેવાય। આ હરિવરને મૂલવશો કઈ રીતે, એને કઈ રીતે જોખશો, એને કઈ રીતે એની તોલ કરશો, એનો માપ કાઢશો, રે મનવા ભજન કરે તે જીતે। આ હળવા અને ભારે હરિવરને ભજન કરવાથી જ એની જીત થાય છે, બાકી કંઈ ન થઈ શકે। એક ઘડી તને માંડ મળી છે આ જીવતરને કાટે, કવિ શું કહે છે કે આ જીવતર છે, આ જીવન છે એમાં એક ઘડી, એક ક્ષણ મળી છે આ જીવતરનો જે સહારો છે, કિનારો છે, ને એક ક્ષણ મળી છે એટલે ભગવાનનું ભજન કરી લેવાય। ક્યારે પાણીની જે પાણીમાં પરપોટો બને છે એમ આપણું જીવન ક્યારે પૂરું થઈ જશે એ નક્કી નથી, એટલે એક ઘડી એક ક્ષણ મળી છે તો આ ક્ષણની અંદર ભગવાનનું ભજન કરી લેવાય। સાચા ખોટાના ખાતા પાડી એમાં તું ખાટે ને, સાચું ને ખોટું કરીને આજે માણસનો એવું બધું ભ્રષ્ટાચારનો સમય થઈ ગયો મિત્રો, સાચા ખોટા કરી અને ગમે એમ તેમ કરીને પૈસા ભેગા કરી લે છે, ગમે ત્યાંથી લઈ લે છે, એમાં તું ખાટે નહીં એટલે કમાઈશ નહીં। કવિ ના પાડે કે આમાં તારી કમાણી થશે નહીં, ગાંઠનું એ નુકસાન થશે, અંતે તારી હાર થશે। અને સહેલીશ તું સાગર મોચે કે પડ્યો રહીશ પછી તે, તારે સાગરના મોજાની અંદર સહેલ કરવી છે કે પડ્યો રહીશ પછી તે, હે, પછી એટલે મકાનની દિવાલ હોય, દિવાલનો પાછલો ભાગ હોય ને પછી જ કહેવાય, હે, કે ન્યા પડ્યું રહેવું છે, મતલબ તારે આ બહુ સાગર અંદર, સંસાર સાગરની અંદર, આ જીવનરૂપી સાગરની અંદર આગળ જવું છે કે ત્યાં જ પડ્યું રહેવું છે કિનારે। રે મનવા ભજન કરે તે જીતે, આ બધું કરવા કરતાં ભજન કરી નાખ તો તારી જીત થશે,
આવ હવે તારા ગજ મૂકી વજન મૂકીને વરવા. હે તારા તારા જે કાંઈ તારે ખિસ્સામાં જે વજન છે એ બધા નકામા છે, એને મૂકી દે. હે તું ઓલા તોલા છાબડાને, આપણે હવે તો ઇલેક્ટ્રોનિક કાંટા થઈ ગયા, નહીં તો વજનીય આવે, અડધો કિલો ને એક કિલો ને મણ ને 20 કિલો ને 25 કિલો ને એવા વજનીય આવતા, 100 ગ્રામ 200 ગ્રામ ને, એ બધાય તું મૂકીને આવી જા. મતલબ આ ભવસાગરની સંસાર સાગરની માયાઓ જે છે હે એ બધું તું મૂકીને સાઈડમાં આવી જા. 9 લાખ તારા નીચે બેઠો ક્યાં તાજવડે તરવા. હે આ 9 લાખ તારાઓ છે એની નીચે તું બેઠો છું, જેની કે ને જેની કૃપાથી તું બેઠો છું, હવે એને તાજવડે ક્યાં તોડવા જશે. હે એ મતલબ એને એને તોલા છાબડે ક્યાં જોખવા જશે, એને શું મૂલવાય. વાત સાચી છે કે ઈશ્વરે આવડી સૃષ્ટિ રહીચી, આખું બ્રહ્માંડ, અસંખ્ય તારાઓ, અસંખ્ય પશુ પંખી જીવ જંતુ, એ આ કે ને અસીમ સૃષ્ટિની રચના કરનાર છે, એને તું એક છાબડે શું જોખવા જાશ. અને 14 ભુવનનો સ્વામી આવે ચપટી ધૂળની પ્રીતે, રે મનવા ભજન કરે તે. આ 14 ભુવન છે અલગ અલગ, સ્વર્ગલોકને, પૃથ્વીલોકને, મૃત્યુલોકને, આકાશલોકને, પાતાળલોકને, એવા અસંખ્ય 14 જે આ 14 ભુવન છે એનો સ્વામી છે, એનો માલિક છે ભગવાન. એટલે આ 14 ભુવનનો સ્વામી છે, એને ચપટી ધૂળની પ્રીતે, એક ચપટી ધૂળ હોય પણ સાથે પ્રેમ હોવો જોઈએ, પ્રીત હોવી જોઈએ, તો એ તારી પાસે આવશે, રે મનવા ભજન કરે તે. અને કાંઈ નથી કરવાની જરૂર, ભગવાનનું ભજન કરી લે એટલે તારી જીત પાકી છે. તો અહીંયા છે આપણું કાવ્ય છે એ પૂરું થાય છે. કાવ્યનો સાર માત્ર એટલો છે કે સંસારની અંદર ખોટા સાચા કાંઈ કરવાની જરૂર નથી, બીજી કાંઈ માથાકૂટ કરવા કરતાં આ બધી સંસારની મોહમાયામાંથી 2 ઘડી 1 ક્ષણ ભગવાનનું ભજન કરી લઈ તો ખરેખર આપણું જીવન છે એ ધન્ય થઈ જાય છે.